ગુડ મોર્નિંગ એવરીવન. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ TI B.Sc સેમેસ્ટર 5 જેનું યુનિટ 5 એનું ચેપ્ટર છે ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોસ્કોપી અથવા તો એનું ક્યારેક ટૂંકમાં લખેલું હોય IR એટલે કે ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોસ્કોપી. તો એનું જોઈએ આપણે ઇન્ટ્રોડક્શન. તો ઇન્ટ્રોડક્શનમાં તમને આપેલું છે ધ ઇન્ફ્રારેડ region of the spectrum encompasses radiation with wave numbers ranging from about 13,000 to 33 centimeter inverse or wavelength from 0.75 to 300 mu. આ જે સિમ્બોલ તમને આપેલો છે એ સિમ્બોલ છે mu નો. તો આ ઇન્ફ્રારેડ એટલે કે તમે નામ સાંભળેલું હોય UV એટલે કે અલ્ટ્રાવાયોલેટ, IR એટલે કે ઇન્ફ્રારેડ, પછી આવે છે એક્સ રે. તો આ બધા જે સ્પેક્ટ્રોસ્કોપી છે એ વર્ણપટ, સ્પેક્ટ્રા એટલે કે વર્ણપટ, આ તમને નામ સાંભળેલું હોય કે એની જે રેન્જ હોય એ ક્યાંથી ક્યાં સુધી એની રેન્જ છે. તો કે IR ની રેન્જ તમને જો અહીંયા આપેલી છે 13,000 થી 33,000 સેન્ટીમીટર ઇનવર્સ, અથવા તો એની જે વેવલેન્થ છે એ કેટલી આપેલી છે 0.75 થી 300 મ્યુ. નેક્સ્ટ આપેલું છે ધ ઇન્ફ્રારેડ region has been subdivided into near, middle or far infrared. એટલે કે હવે આજે ઇન્ફ્રારેડ ની રિજિયન હતી એની રેન્જ હતી 13,000 થી 33,000. એમાં પણ પાછા ત્રણ પ્રકાર પડે છે. એ ત્રણ પ્રકાર કયા કયા? તો કે પેલું આપેલું છે તમને નિયર, એના પછી આવે છે મિડલ અને ત્રીજું આવે છે ફાર. તો એમાં પણ ત્રણ એના ભાગ પડી જાય છે. ઇન ફેક્ટ infrared radiation refers broadly to that part of the electromagnetic spectrum which lies between the visible and microwave region. એટલે કે જેમ જ્યાં ઇન્ફ્રારેડ રિજિયન છે એમ પાછા બે બીજા રિજિયન આવે છે. કયા? તો કે એક તો વિઝિબલ રિજિયન અને બીજું આવે છે માઇક્રોવેવ. તો આ બંનેની વચ્ચે તમને કયું રિજિયન જોવા મળે છે? તો કે ઇન્ફ્રારેડ રિજિયન. તો અહીંયા તમને રેન્જ આપેલી છે. રેન્જમાં જો ઇન્ફ્રારેડ રિજિયન છે એના ભાગ પાડેલા છે. એના ભાગ કયા કયા છે? તો કે પેલું આપેલું છે નિયર ઇન્ફ્રારેડ, બીજું આપેલું છે મિડલ ઇન્ફ્રારેડ અને ત્રીજું આપેલું છે ફાર ઇન્ફ્રારેડ. એટલે કે એની તમને રેન્જ આપેલી છે. જો અહીં આપેલી છે તો કે પેલા ક્યાંથી ચાલુ થાય છે? 10,000 થી. 10,000 થી પૂરું ક્યાં થાય છે? તો કે 4,000. એ જે રેન્જ થશે એ કોની થશે? નિયર ઇન્ફ્રારેડ. ત્યાર પછી તો કે હવે મિડલ ઇન્ફ્રારેડ. તો મિડલ ઇન્ફ્રારેડ છે એની રેન્જ એ ચાલુ ક્યાંથી થશે? તો કે આ 4,000 થી ચાલુ થશે અને પૂરી ક્યાં થશે? તો કે 400. તો એ આવશે મિડલ ઇન્ફ્રારેડ. અને ત્રીજું આવે છે ફાર ઇન્ફ્રારેડ, જેની રેન્જ ચાલુ ક્યાંથી થશે? 400 થી અને પૂરી ક્યાં થશે? તો કે 50 ની આજુબાજુ. એટલે કે આ ફાર ઇન્ફ્રારેડ. ત્રણ રિજન આપેલા છે. તો એના તમને ત્રણેય ભાગ આપેલા છે. એ ત્રણેય ભાગ તમે અહીં જોઈ શકો છો. ઇન્ફ્રારેડ region thus constitute three parts. એટલે કે એના ત્રણ ભાગ. પેલો આવે છે ધ નિયર ઇન્ફ્રારેડ, બીજું આવે છે મિડલ ઇન્ફ્રારેડ અને ત્રીજું આવે છે ફાર ઇન્ફ્રારેડ. ત્યાર પછી તમને નેક્સ્ટ પોઈન્ટ અહીં આપેલો છે ધ નિયર ઇન્ફ્રારેડ કોરસ્પોન્ડ ટુ ધ એનર્જીઝ ઇન ધ રેન્જ. એટલે કે એની એનર્જી, હવે જે આ બધા રિજન હોય એની અમુક એનર્જી હોય, એ એનર્જીની રેન્જ તમને કેટલી આપેલી છે? તો કે એનર્જી ઇન ધ રેન્જ 37 to 10 કિલો કેલરી પર મોલ. એટલે કે 37 થી 10 કિલો કેલરી પર મોલ એ એની એનર્જીની રેન્જ આપેલી છે. The middle infrared corresponds to the energies in the range 10 to 1.0 કિલો કેલરી પર મોલ. એ જે રેન્જ છે એ કોની છે? તો કે મિડલ ઇન્ફ્રારેડ. અને ત્રીજું આપેલું છે તમને ફાર ઇન્ફ્રારેડ કોરસ્પોન્ડ ટુ ધ એનર્જી ઇન ધ રેન્જ 1.0 to 0.1 કિલો કેલરી પર મોલ. એટલે કે આ બધી જે તમને છે એ એનર્જી છે એની એનર્જીની શું આપેલી છે તમને? રેન્જ. બધા જે આપણે લેવલ હતા એના મિડલ, નિયર અને ફાર, એ ત્રણની એનર્જી. ત્યાર પછી નેક્સ્ટ આપેલું છે સ્પેક્ટ્રોસ્કોપી ઇન ધ મિડલ ઇન્ફ્રારેડ રિજિયન યુઝ્યુઅલી 4,000 to 666. એટલે કે 4,000 થી 666. એ કોની રેન્જ આપેલી છે તમે? મિડલ ઇન્ફ્રારેડ. ઇઝ એક્સ્ટ્રીમલી યુઝફુલ ફોર ધ સ્ટડી ઓફ ધ ઓર્ગેનિક કમ્પાઉન્ડ. આ ખાસ યાદ રાખવાનું. આ ક્યારેક ક્વેશ્ચન પૂછાય છે કે 1 માર્ક્સમાં કે જે ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે એના સ્ટડી માટે આપણે કયું રિજન આપણે યુઝ કરી શકીએ? સૌથી વધારે યુઝફુલ રિજન કયું છે? તો કયું આવશે? તો કે મિડલ ઇન્ફ્રારેડ. અને એની રેન્જ કઈ છે? તો કે 4,000 થી 666. ત્યાર પછી નેક્સ્ટ આપેલું છે મોલેક્યુલર સ્પેક્ટ્રા. એટલે કે કોઈ પણ તમને મોલેક્યુલ આપી દીધો હોય, હવે એના સ્પેક્ટ્રા એટલે કે એનો વર્ણપટ કેવો મળે આપણને? તો એમાં આપેલું છે ઇન્ટરેક્શન ઓફ ધ ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન વિથ ધ મેટર. મેટર એટલે કે કોઈ પણ જે કમ્પાઉન્ડ લીધો છે એને નામ આપ્યું છે મેટર. પ્રોવાઇડેડ યુઝફુલ ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ ધ સ્ટ્રક્ચર ઓફ ધ મેટર એન્ડ હેન્સ ધ કોન્સ્ટિટ્યુઅન્ટ યુનિટ ઓફ ધ માસ. એટલે કે આજે IR સ્પેક્ટ્રોસ્કોપી છે એટલે કે ઇન્ફ્રારેડ રેડિયેશન એ આપણે કોઈ પણ મેટર છે એટલે કે કોઈ પણ મોલેક્યુલ છે એના ઉપર એપ્લાય કરીએ
તો આપણને એના સ્ટ્રક્ચર વિશે માહિતી મળી શકે છે. સ્પેક્ટ્રોસ્કોપી ઇન વિચ વી સ્ટડી ધ ઇન્ટરેક્શન ઓફ ધ ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન વિથ મેટર. એટલે કે આમાં ઇન્ટરેક્શન કોનું થાય છે તો કે ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન એ કોના ઉપર આપણે એપ્લાય કરવાના છે તો કે મેટર એટલે કે કોઈ પણ કમ્પાઉન્ડ પર. ડીલ્સ વિથ ધ ટ્રાન્ઝિશન વિચ અ મોલેક્યુલ અંડરગોઝ બિટવીન એનર્જી લેવલ્સ. એટલે કે એની એનર્જીમાં વધઘટ થાય. એટલે કે આપણે જે રેડિયેશન એપ્લાય કરીએ એ રેડિયેશન એક પ્રકારની એનર્જી જ છે. એ કોઈ પણ કમ્પાઉન્ડ ઉપર આપણે રેડિયેશન એપ્લાય કરીએ તો એ કમ્પાઉન્ડ છે એની એનર્જી અથવા તો ઇન્ક્રીઝ થાય છે એટલે કે વધે છે અથવા તો એની એનર્જી ડિક્રીઝ થાય છે એટલે કે ઘટે છે. તો એના જે એનર્જી લેવલ આપેલું છે કયા એનર્જી લેવલમાં ચેન્જ થાય તો અહીં નામ આપેલું છે તમે રોટેશનલ, વાઇબ્રેશનલ, ઇલેક્ટ્રોનિક, ન્યુક્લિયર સ્પિન અને ઇલેક્ટ્રોનિક સ્પિન. એટલે કે આટલા જે કમ્પોનન્ટ છે એમાં એનો ફેરફાર થઈ શકે છે. ઓન ધ એબ્ઝોર્પ્શન ઓફ ધ ફોટોન્સ ઓફ સુટેબલ એનર્જી ઇન અકોર્ડન્સ વિથ ધ સર્ટેન સિલેક્શન રૂલ્સ. એટલે કે એ જે રેડિયેશન એપ્લાય કરવું એમાંથી એ ફોટોન છે એને શું કરે તો કે એબ્ઝોર્બ કરે. ત્યાર પછી નેક્સ્ટ પોઈન્ટ આપેલો છે ધ ટ્રાન્ઝિશન વિચ સ્ટ્રિક્ટલી ઓબે ધ સિલેક્શન રૂલ્સ. એટલે કે એ જે આપણે હાયર રેડિયેશન એપ્લાય કરી છે એમાં પણ અમુક સિલેક્શન એટલે કે કઈ રેન્જનું આપણે એપ્લાય કરવું તો એના માટેના સિલેક્શન રૂલ આર નોન એઝ ધ અલાઉડ ટ્રાન્ઝિશન. એટલે કે જે સિલેક્શન રૂલને ફોલો કરતું ટ્રાન્ઝિશન હોય એને નામ આપ્યું છે અલાઉડ ટ્રાન્ઝિશન. નેક્સ્ટ ધ ટ્રાન્ઝિશન વિચ ડુ નોટ ઓબે ધ સિલેક્શન રૂલ્સ આર ધ ફોરબિડન ટ્રાન્ઝિશન. અને એને જ નામ શું આપ્યું છે ફોરબિડન ટ્રાન્ઝિશન. એટલે કે જે ટ્રાન્ઝિશન છે એ જે એના સિલેક્શન રૂલ છે એને ફોલો કરતું હોય એને નામ શું આપી દીધું આપણે અલાઉડ ટ્રાન્ઝિશન. અને જે સિલેક્શન રૂલને ફોલો ના કરતું હોય એને નામ આપ્યું છે આપણે ફોરબિડન ટ્રાન્ઝિશન. ત્યાર પછી નેક્સ્ટ આપેલું છે ધ ફોરબિડન ટ્રાન્ઝિશન ઇન અ સ્પેક્ટ્રમ આર જનરલી લેસ ઇન્ટેન્સ ઓર વીકર ધેન ઓલ અલાઉડ ટ્રાન્ઝિશન. ઇન્ટેન્સ એટલે કે તો કે એનો શાર્પ પીક મળતો હોય એટલે કે આ રીતે તમને અણીવારો ભાગ મળતો હોય તો એને ઇન્ટેન્સિટી વધારે હોય એટલે કે ઉપરનો ભાગ અણીવારો હોય એટલે કે એને શાર્પ અથવા તો સ્ટ્રોંગ પીક કહેવાય. અને આ રીતે જો ઉપરનો ભાગ તમને અણીવારો ન મળતો હોય તો એને શું કહેવાય તો કે લેસ ઇન્ટેન્સ એટલે કે બ્રોડ. એને બીજું નામ આપી શકો તમે બ્રોડ પીક અથવા તો એ કેવો હોય તો કે વીક. તો આપણને જે અહીં મળે છે એ કયું તો કે ફોરબિડન ટ્રાન્ઝિશન છે એના દ્વારા જે આપણને સ્પેક્ટ્રમ મળે છે એ કેવો છે તો કે લેસ ઇન્ટેન્સ છે. એટલે કે એમાં તમને આવો અણીવારો ભાગ જોવા મળશે નહીં. અને બીજું કયું આપે છે તો કે વીક એટલે કે એનું પીક છે એ સ્ટ્રોંગ મળશે નહીં. ત્યાર પછી તમને અહીંયા નેક્સ્ટ પોઈન્ટ આપેલો છે ધ વેરિયસ ટાઈપ્સ ઓફ ધ એનર્જી possessed by the molecule are. એટલે કે અલગ પ્રકારની એનર્જી છે એમાં શું ફેરફાર થાય છે એ હવે જોઈએ. તો એમાં પહેલું આપેલું છે ટ્રાન્સલેશન એનર્જી. એમાં કીધું છે ધ ke એટલે કે કાઇનેટિક એનર્જી possessed by a molecule by virtue of its motion in space which involves the change of the position of the center of mass with respect to WRT એટલે કે with respect to the surrounding is known as the translation energy. એટલે કે એનું જે સેન્ટર છે એ સેન્ટરની આજુબાજુમાં કેટલું એનું ટ્રાન્ઝિશન થાય છે કેટલો ફેરફાર થાય છે એ આ એનર્જી છે એ એનર્જીમાં કેટલો ચેન્જ થાય છે એને નામ શું આપ્યું છે ટ્રાન્સલેશન એનર્જી. સેકન્ડ આપેલું છે રોટેશન એનર્જી. A non-linear molecule has the 3 rotational of the degree of freedom while a linear molecule has only 2 rotational degree of the freedom. એટલે કે નોન લિનિયર મોલેક્યુલ હોય તો એની 3 એક્સિસ આપણને જોવા મળે. એ 3 એક્સિસ કઈ તો કે એક આ રીતે આ દોરો તો એક્સ એક્સિસ, એના પછી આ દોરો તો વાય એક્સિસ, અને ત્રીજી આ જે એક્સિસ છે એ કઈ આવે તો કે ઝેડ એક્સિસ. એટલે કે 3 ડાયમેન્શનમાં એ મોશન થતો હોય. જ્યારે લિનિયર મોલેક્યુલ કેવો હોય તો કે આ રીતે એની 2 જ ડાયરેક્શન તમને જોવા મળતી હોય. આ લિનિયર મોલેક્યુલ છે તો એની તમને 2 ડાયરેક્શન જોવા મળતી હોય છે. ત્યાર પછીનો તમને નેક્સ્ટ પોઈન્ટ આપેલો છે વાઇબ્રેશનલ એનર્જી. ત્રીજી એનર્જી આવે છે વાઇબ્રેશનલ એનર્જી. વાઇબ્રેશનલ એનર્જી એમાં આપેલું છે અ મોલેક્યુલ કેન ઓલ્સો એક્વાયર અ એનર્જી એઝ અ રિઝલ્ટ ઓફ વાઇબ્રેશનલ ઇન ધ મોલેક્યુલ. ફોર અ મોલેક્યુલ કન્ટેનિંગ નાઇટ્રોજન એટમ્સ n એટમ્સ there are in 3n degree of the freedom. એટલે કે n એટલે કે નંબર ઓફ એટમ કેટલા હોય તો કે n જેટલા, એટલે કે 2 હોય 3 હોય 4 હોય જેટલા હોય. તો એની જે ડિગ્રી ઓફ ફ્રીડમ એટલે કે કેટલા ડાયમેન્શનમાં એનો ફેરફાર થાય તો અહીં કેટલા આપેલા છે તો કે 3n. એટલે કે n ઇક્વલ ટુ તમારે જેટલા એટમ હોય એ વેલ્યુ તમારે મૂકી દેવાની. Of which there will be 3 translational degree of the freedom and 3 rotational degree of the freedom. તો એની જે ટ્રાન્સલેશનલ ડિગ્રી ઓફ ફ્રીડમ છે એ પણ 3 મળશે અને જે રોટેશનલ ડિગ્રી ઓફ ફ્રીડમ છે એ પણ કેટલી મળશે તમને 3 મળશે. ત્યાર પછીની જે એનર્જી આવે છે એ ઇલેક્ટ્રોનિક એનર્જી.
The energy developed in a molecular system is a result of specific arrangement of the electrons under the influence of set of nuclei is known as the electronic energy. એટલે કે એ શું કહેવા માંગે છે તો કે કોઈ પણ એટમ હોય એના જે સેન્ટર છે એની જે સેન્ટરની આજુબાજુ એ રોટેટ કોણ થતો હોય તો કે ઇલેક્ટ્રોન. તો એ ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોનની એનર્જીમાં પણ વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે. એટલે કે એ જે એનર્જી છે એને નામ આપ્યું છે ઇલેક્ટ્રોનિક એનર્જી. ત્યાર પછી હવે વાત કરીએ આપણે ઇન્સ્ટ્રુમેન્ટેશન ઓફ ધ IR સ્પેક્ટ્રોમીટર. એટલે કે આજે આપણે કોઈ પણ કમ્પાઉન્ડ છે એનું જે આપણે એનાલિસિસ કરવું હોય તો એને આપણે ઇન્સ્ટ્રુમેન્ટમાં મૂકવો પડે અને જે એ ઇન્સ્ટ્રુમેન્ટ છે એને જે નામ આપ્યું છે એને નામ શું આપ્યું છે તો કે IR સ્પેક્ટ્રોફોટોમીટર. તો એમાં આપેલું છે ધ એસેન્શિયલ કમ્પાઉન્ડ. એસેન્શિયલ એટલે કે જરૂરી જે મેઇન એના કમ્પોનન્ટ છે એ ઓફ એન ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોમીટર આર. એના 5 કમ્પોનન્ટ છે એ 5 કમ્પોનન્ટમાં તમને પહેલું આપેલું છે તો કે લાઇટ સોર્સ. લાઇટ સોર્સ એટલે કે તો કે જેમાંથી આપણે રેડિયેશન આપણે બહાર નીકળતા હોય એટલે કે જેમાંથી આપણે રેડિયેશન મળશે એને શું કહેવાય તો કે લાઇટ સોર્સ. ત્યાર પછી આવે છે મોનોક્રોમેટર અથવા તો એને નામ આપ્યું છે ઓપ્ટિકલ મટીરિયલ. મોનોક્રોમેટર એટલે કે મોનો એટલે કે આપણે કેવું હોય તો એક થાય એટલે કે આપણને જે આ લાઇટ સોર્સ છે આ લાઇટ સોર્સમાંથી જે આપણે જે રેડિયેશન મળશે એ પોલીક્રોમેટિક હશે. પોલીક્રોમેટિક એટલે કે તો કે એક કરતા વધારે આપણને કિરણો મળતા હશે. એ એક કરતા વધારે કિરણોની આપણે જરૂર નથી. આપણે માત્ર એક જ કિરણની જરૂર છે. એ એક જ કિરણ છે એ આપણે કમ્પાઉન્ડ ઉપર આપણે એપ્લાય કરવાનું છે. તો ઝાઝા બધા કિરણો છે આ ઝાઝા બધા કિરણો હોય આ આપણે લાઇટ સોર્સ છે એમાંથી આ ઝાઝા બધા કિરણો મળતા હોય પરંતુ આપણે કેટલા કિરણની જરૂર છે તો કે એક જ કિરણની જરૂર છે અને એને આપણે આ કમ્પાઉન્ડ ઉપર આપણે એપ્લાય કરવાનો હોય. તો આ ઝાઝા બધા કિરણો છે એમાંથી ખાલી આપણે જરૂરી રેડિયેશનનું એક જ કિરણ જોતું હોય તો ત્યાં વચ્ચે એક કમ્પોનન્ટ રાખવા માટે એ કમ્પોનન્ટ કયો છે તો કે મોનોક્રોમેટર. મોનોક્રોમેટર એટલે કે આ જે ઝાઝા બધા કિરણો છે એને જે ઇન્સ્યુલન આપણે જે જરૂરી લેન્થનું કમ્પોનન્ટ જોઈએ એ જરૂરી લેન્થનું રેડિયેશન જોઈએ એ એક રેડિયેશનમાં એ કન્વર્ટ કરી દે છે. ત્યાર પછી થર્ડ આવે છે સેમ્પલ હોલ્ડર. સેમ્પલ હોલ્ડર એટલે કે તો કે આજે આપણે કમ્પાઉન્ડ છે જે કમ્પાઉન્ડ ઉપર આપણે રેડિયેશન એપ્લાય કરવું છે એને પણ અમુક વેસલમાં આપણે ભરવું પડે. એ જે વેસલ છે એને નામ આપાય તો કે સેમ્પલ હોલ્ડર. ત્યાર પછી આવે છે ડિટેક્ટર એટલે કે કમ્પાઉન્ડમાંથી રેડિયેશન પાસ થઈ ગયું હવે એમાંથી અમુક રેડિયેશન પાછું બહાર નીકળશે એ રેડિયેશનને આપણે ડિટેક્ટ કરવાનું. ડિટેક્ટ એટલે તો કે એનું આપણે એનાલિસિસ કરવાનું. એ જે એનાલિસિસ કરવા માટે જે યુઝફુલ થશે એ કયું આવશે ડિટેક્ટર. અને છેલ્લે આપણને જે રેડિયેશન આપણે બહાર નીકળશે એના ડેટા છે એ ડેટા આપણે રેકોર્ડ કરી આપશે એટલા માટે એને નામ આપ્યું છે રેકોર્ડર. તો આપણે હવે એનું ફિગર જોઈએ એ કઈ રીતે કમ્પાઉન્ડ વર્ક કરતા હોય. તો અહીંયા આપેલું છે સૌથી પહેલું છે લાઇટ સોર્સ એટલે કે એમાંથી આપણે રેડિયેશન મળશે. એટલે કે જેમ આપણે ટ્યુબલાઇટ ચાલુ કરીએ તો ટ્યુબલાઇટમાંથી આપણને પ્રકાશ મળે તો એ જે લાઇટ સોર્સ થયો એ જ રીતે અહીંયા પણ અમુક લાઇટ સોર્સ મૂકવામાં આવશે. ત્યાર પછી આવે છે તો કે એમાંથી આ જે રેડિયેશન નીકળ્યું એ રેડિયેશન નીકળશે. હવે શું કરવાનું આપણે તો કે એને આપણે સિંગલ બીમમાં કન્વર્ટ કરવું હોય તો અહીંયા વચ્ચે જો આપેલું છે તો કે રેફરન્સ બીમ. રેફરન્સ બીમ એટલે તો કે આપણે કોઈ પણ બે વસ્તુને સરખાવીએ તો જ આપણને એમાં શું ફેરફાર છે એ ખબર પડે. એટલે કે એક કમ્પોનન્ટ છે એને રેફરન્સ તરીકે લઈ લેવામાં આવે છે અને એની સાથે આપણે જે કમ્પાઉન્ડનું એનાલિસિસ કરવાનું છે એને આપણે સરખાવવાના થાય છે. એટલે કે આ જે બીમ આવશે એ કયું થશે તો કે રેફરન્સ બીમ જેની સાથે આપણે સરખાવવાનું છે અને આપણે જે કમ્પાઉન્ડમાંથી પાસ કરવાનું થશે એ આ બીમ થશે અને એ બીમ છે જો આપેલું છે સેમ્પલ બીમ. સેમ્પલ બીમ એટલે કે તો કે જે કમ્પાઉન્ડનું આપણે એનાલિસિસ કરવાનું છે એમાંથી આપણે એને પાસ કરશું. ત્યાર પછી અહીંયા આપેલું છે તો કે એન્ટ્રન્સ સ્લિટ. એન્ટ્રન્સ સ્લિટ એટલે કે તો કે એમાંથી જે લાઇટ સોર્સના આપણે રેડિયેશન મળ્યા એમાંથી એન્ટર થશે અને પછી અહીંયા રાખેલું છે તો કે પ્રિઝમ. એટલે કે પ્રિઝમ રાખેલું તો કે એ જ બધા એ રેડિયેશન છે એનું શું કરશે તો કે ડિટેક્ટ કરશે અને એમાંથી આપણે પોલીક્રોમેટિકમાંથી આપણે મોનોક્રોમેટિક કરવામાં આપણને હેલ્પ કરશે. ત્યાર પછી આવે તો કે જે કમ્પાઉન્ડ છે એ ધારો કે અહીંયા આપણે કમ્પાઉન્ડ રાખી દીધો હોય એ કમ્પાઉન્ડ છે એ કમ્પાઉન્ડમાંથી રેડિયેશન બહાર નીકળ્યા તો એ કમ્પાઉન્ડમાંથી રેડિયેશન બહાર નીકળશે એ ક્યાં જતા રહેશે છેલ્લે તો કે એમ્પ્લીફાયર અથવા તો ડિટેક્ટર અને ત્યાં એ કમ્પાઉન્ડનું શું થશે તો કે ડિટેક્શન થશે. તો અહીંયા જે આપણે આપેલા છે કમ્પોનન્ટ એ કમ્પોનન્ટ હવે ડિટેલમાં જોઈએ. પેલું આપેલું છે તમને લાઇટ સોર્સ. તો એમાં કીધું છે ઇન્ફ્રારેડ સોર્સ આર ધ હોટ બોડીઝ. એટલે કે એ જે આપણે ધારો કે લેમ્પ છે લેમ્પને આપણે ચાલુ કરીએ તો એ કેવો થઈ જાય તો કે ગરમ થઈ જાય. એવી જ રીતે અહીંયા જે ઇન્ફ્રારેડ સોર્સ છે એટલે કે લાઇટ સોર્સ છે એ પણ કેવા હશે તો કે હોટ બોડીઝ which emit continuously throughout the infrared and which approximate a black body radiator in their emission properties. એટલે કે એ કેવી હશે તો કે બ્લેક. આપણને ખબર છે કે બ્લેક કલર છે એ જે સૂર્યનો જે પ્રકાશ છે એનું શોષણ વધારે કરે છે એટલે કે ગરમ જલ્દી થાય છે. એટલે કે અહીંયા એવી હોટ બોડીની જરૂર હોય એટલા માટે એને નામ શું આપ્યું છે તો કે બ્લેક બોડી.
એન ઇન્કેન્ડેન્ટ સોલિડ ઇઝ યુઝ, અહીં જો બીજું આપણે સોર્સ આપ્યો છે, ઇન્કેન્ડેન્ટ સોલિડ ઇઝ યુઝ એઝ ધ સોર્સ ઓફ ધ ઇન્ફ્રારેડ રેડિયેશન. તો સોલિડ ઇઝ હીટેડ ઇલેક્ટ્રિકલી ટુ 1200 to 1500 સેલ્સિયસ, એટલે કે 1200 થી 1500 ડિગ્રીથી એને હીટ કરો ત્યારે એમાંથી આપણે ઇન્ફ્રારેડ રેડિયેશન મળી શકે છે. તો આ તો આપણો લાઇટ સોર્સ. ત્યાર પછી નેક્સ્ટ લાઇટ સોર્સ આપેલો છે નોન્સ ગ્લોવર. એ પણ એક લાઇટ સોર્સનું નામ છે. ઇઝ ધ મોસ્ટ કોમન સોર્સ ઓફ ધ રેડિયેશન which have been used in the infrared spectroscopy. એટલે કે આ નોન્સ ગ્લોવર છે એ પણ આમાં યુઝફુલ થઈ શકે છે. તો નોન્સ ગ્લોવર કન્સિસ્ટ ઓફ અ રોડ ઓર હોલો રોડ, એટલે કે નળાકાર પાઇપ જેવું હોય, ટ્યુબ અબાઉટ ધ 2 સેન્ટીમીટર લોંગ એન્ડ 1 મિલીમીટર ડાયામીટર, એટલે કે 2 સેન્ટીમીટર એ લાંબી નળાકાર ટ્યુબ હશે અને એનો ડાયામીટર કેટલો હશે તો કે 1 મિલીમીટર. મેડ બાય ધ સિન્ટરિંગ એટલે કે એના લેયર હોય, અ મિક્સર ઓફ ઓક્સાઇડ ઓફ ધ સીરિયમ, એટલે કે સીરિયમ જે મેટલ છે, સીરિયમ છે, એટમ છે, એનો ઓક્સાઇડ છે, એના ઓક્સાઇડ યુઝ કરવામાં આવે છે. બીજું શું યુઝ કરવામાં આવે તો કે ઝર્કોનિયમ, થોરિયમ એન્ડ યુટ્રિયમ. ત્યાર પછી નેક્સ્ટ સોર્સ આવે છે અ ગ્લોબર. ગ્લોબર છે એ પણ એક લાઇટ સોર્સ જ છે. ઇઝ અ સિલિકોન કાર્બાઇડ રોડ, એ પણ એક પ્રકારનો રોડ જ છે અને શેનો બનેલો હોય તો કે સિલિકોન કાર્બાઇડનો. યુઝ્યુઅલી અબાઉટ ધ 5 સેન્ટીમીટર ઇન લેન્થ, એની લેન્થ કેટલી હશે 5 સેન્ટીમીટર એન્ડ 0.5 સેન્ટીમીટર ઇન ડાયામીટર. ઇટ ઇઝ ઓલ્સો ઇલેક્ટ્રિકલી હીટેડ, એટલે કે એને ઇલેક્ટ્રિકલી હીટ કરવામાં આવે. હેઝ બીન એડવાન્ટેજ ઓફ ધ પોઝિટિવ કોફિશિયન્ટ ઓફ ધ રેઝિસ્ટન્સ, એટલે કે એમાંથી આપણને જે ગુણાત્મક આપણે જે જરૂરી રેડિયેશન છે એ એમાંથી મળી શકે છે. ત્યાર પછીનો લાઇટ સોર્સ આવે છે અ ટંગસ્ટન ફિલામેન્ટ લેમ્પ. હેઝ ઓલ્સો બીન ફાઉન્ડ સેટિસ્ફેક્ટરી ફોર ધ નિયર ઇન્ફ્રારેડ રિજન, એટલે કે જે નિયર ઇન્ફ્રારેડ રિજનમાં આપણે જો કોઈ ડેટા એનાલિસિસ કરવાનું હોય તો એના માટે આપણે લાઇટ સોર્સ કયો યુઝ કરી શકીએ તો કે ટંગસ્ટન ફિલામેન્ટ લેમ્પ્સ. ત્યાર પછી નેક્સ્ટ આપેલું છે તમને તો કે બીજો કમ્પોનન્ટ છે મોનોક્રોમેટર ઓર ઓપ્ટિકલ મટીરિયલ. એમ આપેલું છે પ્રિઝમ ઓર ગ્રેટિંગ ટાઇપ્સ મોનોક્રોમેટર આર એમ્પ્લોયડ ઇન ધ ઇન્ફ્રારેડ રિજન, એટલે કે અથવા તો આપણે મોનોક્રોમેટર તરીકે કોનો યુઝ કરી શકીએ તો કે પ્રિઝમનો. હાવેવર પ્રિઝમ ઇન્સ્ટ્રુમેન્ટ આર ફેવર્ડ બીકોઝ ઓફ ધ ગ્રેટર રેન્જ એન્ડ સિમ્પ્લિસિટી, એટલે કે પ્રિઝમ આપણને સિમ્પલ આસાનીથી આપણને મળી શકે છે, એટલે કે એનો મોનોક્રોમેટર તરીકે આપણે યુઝ કરી શકીએ છીએ. ક્રિસ્ટલ ઓફ ધ સર્ટેન હેલોજન સોલ્ટ્સ. હવે જો હેલોજન સોલ્ટ એટલે તો કે ક્લોરીન, ફ્લોરિન, બ્રોમિન, આયોડિન, એના શું લેવાનું આપણે તો કે સોલ્ટ, એનો સોલ્ટ હોય એના ક્રિસ્ટલ પણ આપણે મોનોક્રોમેટર તરીકે યુઝ કરી શકીએ. વિચ ટ્રાન્સમિટ ઇન્ફ્રારેડ ફ્રીલી હેવ બીન યુટિલાઇઝ ફોર ધ ઓપ્ટિકલ પાર્ટ્સ, એટલે કે આ જે ક્રિસ્ટલ છે એ કોના ક્રિસ્ટલ તો કે હેલોજન સોલ્ટના, એના ક્રિસ્ટલ પણ આપણે મોનોક્રોમેટર તરીકે યુઝ કરી શકીએ. ત્યાર પછી આપેલું છે ક્વાર્ટઝ. is employed as the material for prism construction and used for the near infrared region, એટલે કે ક્વાર્ટઝ છે એ કોના પ્રિપેરેશનમાં ઉપયોગ થાય તો કે આ પ્રિઝમના, એટલે કે પ્રિઝમ આપણે મોનોક્રોમેટર તરીકે આપણે યુઝ કરી શકીએ છીએ. અને કયા રેન્જમાં તો કે 0.8 to 3 માઇક્રો અથવા તો મ્યુ. The great bulk of the analytical work in the infrared is done with the crystalline sodium ક્લોરાઇડ. વધારે પડતા આ જે એનાલિસિસ થાય છે એમાં મોનોક્રોમેટર તરીકે કોનો યુઝ કરવામાં આવે છે તો કે ક્રિસ્ટલાઇન સોડિયમ ક્લોરાઇડ. એઝ અ પ્રિઝમ મટીરિયલ ઇટ્સ ડિસ્પર્શન ઇઝ હાઈ ઇન ધ રિજન બિટવીન ધ 5 and 15 મ્યુ ઇઝ એડ્યુકેટ ટુ ધ 2.5 મ્યુ, એટલે કે આપણે એને 2.5 થી 15 ની રેન્જમાં પણ આપણે એને યુઝ કરી શકીએ છીએ. ત્યાર પછી આપેલું છે ક્રિસ્ટલાઇન પોટેશિયમ બ્રોમાઇડ. બીજો એક મોનોક્રોમેટર તરીકે યુઝ કરી શકીએ પોટેશિયમ બ્રોમાઇડ એન્ડ સીઝિયમ બ્રોમાઇડ આર સેટિસ્ફેક્ટરી ફોર ધ ફાર ઇન્ફ્રારેડ રિજન. અહીં તમને પૂછી શકે કે ફાર ઇન્ફ્રારેડ રિજન માટે સેટિસ્ફેક્ટરી મોનોક્રોમેટર કોણ છે તો એમાં નામ તમે આપી શકો ક્રિસ્ટલાઇન પોટેશિયમ બ્રોમાઇડ અથવા તો ક્રિસ્ટલાઇન સીઝિયમ બ્રોમાઇડ. આ બંનેનો યુઝ તમે કરી શકો છો. ત્યાર પછી નેક્સ્ટ આપેલું છે સેમ્પલ હેન્ડલિંગ, એટલે કે જેમાં આપણે સેમ્પલ છે જેનું એનાલિસિસ આપણે કરવાનું છે એને નામ આપી શકીએ સેમ્પલ હેન્ડલિંગ અથવા તો સેમ્પલ હોલ્ડર. તેમ આપેલું છે મિલર હેઝ ડેવલપ એપ્રોપ્રિએટ મેથડ ટુ હેન્ડલ ધ સેમ્પલ ઇન ગેસ, લિક્વિડ ઓર સોલિડ ફેઝ, એટલે કે ત્રણ ફેઝમાં આપણે એનો સેમ્પલને હોલ્ડ કરી શકીએ. કયા તો કે ગેસમાં અથવા તો લિક્વિડમાં અથવા તો સોલિડમાં. હવે અહીં આપેલું છે તમને ગેસિયસ સેમ્પલ. જો સેમ્પલ કેવું હોય તો કે ગેસિયસ ફોર્મમાં હોય, એટલે કે ગેસ તરીકે હોય.
હવે જો આપણે ગેસિયસ સેમ્પલ હોય તો ગેસિયસ સેમ્પલમાં આપેલું છે ગેસિયસ સેમ્પલ આર ધ એક્ઝામિન ઇન ધ ઇન્ફ્રારેડ સ્પેક્ટ્રોમીટર આ રિમૂવલ ઓફ ધ વોટર વેપર, એટલે કે જો ગેસિયસ સેમ્પલને આપણે હોલ્ડ કરવો હોય તો એમાંથી પહેલા આપણે વોટર જે વેપર છે એ વોટરની વેપર આપણે શું કરવી પડે તો કે દૂર કરવી પડે. ધ સિમ્પલેસ્ટ ગેસ સેલ કન્સિસ્ટ ઓફ ધ ગ્લાસ ઓર મેટલ સિલિન્ડર, એટલે કે આપણે જો ગેસને કોઈ સેલમાં આપણે રાખવો હોય તો એક કોનો બનેલો હોવો જોઈએ તો કે અથવા તો ગ્લાસનો અથવા તો મેટલ સિલિન્ડર. 10 cm long and closed with the appropriate window, એકદમ પેક હોવો જોઈએ અને એની લેન્થ કેટલી હોવી જોઈએ 10 cm. The gas sample is pressed through the stopcock and the partial pressure of the 5 to 15 mm of the mercury gives a reasonable level of the absorption in the most air. એટલે કે એમાં આપણે મર્ક્યુરીનું પ્રેશર આપવાનું, મર્ક્યુરિક પ્રેશર કેટલું આપવાનું તો કે 5 to 15 mm જેટલું અને એકદમ કમ્પ્લીટ એને પેક કરેલો હોવો જોઈએ. ત્યાર પછી આવે છે તો કે લિક્વિડ સેમ્પલ, તો લિક્વિડ સેમ્પલને આપણે કઈ રીતે હોલ્ડ કરી શકીએ. It is very difficult to choose a solvent for the infrared spectroscopy, એટલે કે જો કોઈ આપણે લિક્વિડ સેમ્પલને આપણે હોલ્ડ કરવો હોય તો એના માટે આપણે પહેલા તો સોલ્વન્ટ સિલેક્શન કરવું પડે. કેમ તો કે એમાં આપણે એ જે લિક્વિડ સેમ્પલ છે એને આપણે એમાં ડિઝોલ્વ કરવો પડે. એમાં આપેલું છે કાર્બન ટેટ્રાક્લોરાઇડ ઇઝ યુઝફુલ ઇન ધ રેન્જ 4000 to 1350 સેન્ટીમીટર ઇન્વર્સ. અહીંયા એક સોલ્વન્ટનું તમને નામ આપ્યું છે કાર્બન ટેટ્રાક્લોરાઇડ, અને કયા રેન્જમાં યુઝ કરી શકીએ તો કે 4000 થી 1350. કાર્બન ડાયસલ્ફાઇડ બીજું સોલ્વન્ટ તમને આપેલું છે કાર્બન ડાયસલ્ફાઇડ ઇઝ કોમનલી યુઝ ફોર ધ રીજન, એનું રીજન તમને આપેલું છે 1330 to 625 સેન્ટીમીટર ઇન્વર્સ, એટલે કે 1330 થી 625. ત્યાર પછી આપેલું છે ઇન રિસ્ટ્રિક્ટેડ વેવલેન્થ રીજન એન્ડ ઇન વેરી થિન લેયર આલ્કોહોલ, એસિટોન, વોટર, ક્લોરોફોર્મ, સાયક્લોહેક્સેન ઓર અધર લિક્વિડ ઓલ્સો ગિવ્સ અ સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ, એટલે કે બીજા આપણે આ બધા જે લિક્વિડ સેમ્પલ છે એના માટે આ બધા સોલ્વન્ટ આપણે યુઝ કરી શકીએ છીએ. ત્યાર પછી નેક્સ્ટ આવે છે સોલિડ સેમ્પલ. Solid are the sample in a wide variety of the ways. If the sample is soluble, it may be dissolved and handled as for a liquid. એટલે કે સોલિડ સેમ્પલ છે એને તો ઇઝીલી આપણે એને હોલ્ડ કરી શકીએ, કોઈ પણ વેસલમાં આપણે એને ભરી શકીએ. પરંતુ જો સેમ્પલ છે એ કેવો હોય તો કે સોલ્યુબલ હોય, એટલે કે કોઈ પણ સોલ્વન્ટમાં સોલ્યુબલ થઈ જતો હોય તો એને લિક્વિડ તરીકે આપણે યુઝ કરી શકીએ. Solid sample which are no solvent is suitable can be prepared for the analysis by incorporating them into a pressed plate of the alkali halide. એટલે કે એને આપણે જો હોલ્ડ કરવો હોય તો એ જે શું કહે છે તો કે આલ્કલી હેલાઇડની જે પ્લેટ બનાવેલી હોય એમાં આપણે પ્રેસ કરીને આપણે એને હોલ્ડ કરવો પડે. યુઝ્યુઅલી KBr આલ્કલી હેલાઇડ એટલે કે તો કે અહીં જો આપેલું છે તો કે કે પોટેશિયમ અને બ્રોમિન એનું જે મિક્સર હોય એને શું કહેવાય તો કે આલ્કલી હેલાઇડ. A known amount of the powder mixed sample with the weight amount of the powder of the KBr, એટલે કે જે સેમ્પલ છે એ સેમ્પલ છે એનું મિક્સર આપણે કોની સાથે બનાવવાનું થાય તો કે આ KBr સાથે. The mixture is admitted to pressure of the several tons in die to produce a highly transparent plate or disc which can be inserted into the spectrometer. હવે એનું મિક્સર બની જાય પછી એને સ્પેક્ટ્રોમીટરમાં આપણે ઇન્સર્ટ કરી શકીએ છીએ. ત્યાર પછી આપેલું છે solid sample have also been examined into the form of the thin layer deposited by the sublimation or solvent evaporation on the surface of the salt plate. એટલે કે જે આપણે સોલિડ સેમ્પલ લીધો છે એમાં જો કોઈ ભેજ રહી ગયેલો હોય તો એને આપણે શું કરવો પડે તો કે દૂર કરવો પડે, અથવા જે સોલ્વન્ટ યુઝ કર્યો છે એ સોલ્વન્ટને પણ આપણે શું કરવો પડે તો કે દૂર કરવો પડે. Another method called the mulling, એટલે કે બીજી એક મેથડ છે તો કે કઈ તો કે mulling. એમાં કઈ રીતે has also been developed in which the powder sample is mixed to form a paste with the little heavy paraffin oil. એટલે કે એ જે સેમ્પલ છે એ સેમ્પલ છે એનું મિક્સર આપણે કોની સાથે બનાવવાનું થાય તો કે પેરાફિન ઓઇલ સાથે. The mul એટલે કે જે મિક્સર બન્યું છે એને નામ આપ્યું છે મલ અથવા તો પેસ્ટ પણ કહી શકો. is sandwiched between the salt plate for the measurement, એટલે કે એને જે મિક્સર બની ગયું હવે એને સોલ્ટ પ્લેટ વચ્ચે શું કરી દેવાની તો કે સેન્ડવિચ એટલે કે સેટલ કરી દેવાની અને પછી એનો આપણે યુઝ કરી શકીએ છીએ. ત્યાર પછી તમને નેક્સ્ટ પોઈન્ટ આપેલું છે about 1 milligram of the solid is finally ground in a small agent, એટલે કે તો કોઈ small amount mortar with a drop of the mulling agent. mulling agent કયું યુઝ આપ્યું છે તો કે ન્યુઝોલ. આ mulling agent એટલે કે જેમાં આપણે પેસ્ટ બનાવી છે એ પેસ્ટ કયું છે તો કે ન્યુઝોલ. ત્યાર પછી નેક્સ્ટ તમને આપેલું છે
If CH vibration of the sample are to be determined, then the hexachlorobutadiene is used instead of neutral. એટલે કે જો આપણે CH વાઇબ્રેશન એમાં અલગ અલગ બોન્ડ આવેલા છે, કાર્બન સાથે ઘણા બધા એટમ જોડાયેલા હોય, તો એમાં આપણે કોનું એનાલિસિસ કરવાનું છે? તો કે CH બોન્ડનું. જો CH બોન્ડનું એનાલિસિસ કરવાનું હોય તો એમાં આપણે મલિંગ એજન્ટ તરીકે કોનો યુઝ કરી શકીએ? તો કે હેક્ઝાક્લોરોબ્યુટાડાઇન. કોની જગ્યાએ? તો કે ન્યુટ્રલની જગ્યાએ. ત્યાર પછી નેક્સ્ટ આપેલું છે તમને ડિટેક્ટર્સ. According to the GWing 1971, infrared detectors suitable for the spectrophotometry are also of two types. બે પ્રકારના ડિટેક્ટર્સ હોઈ શકે. પહેલું તમને નામ આપેલું છે થર્મલ ડિટેક્ટર. તો એમાં કીધું છે which depend on the integrated energy of the large number of the incident photons to produce a measurable response via their heating effect. એટલે કે એક પેલું ડિટેક્ટર કયું છે? તો કે થર્મલ ડિટેક્ટર. બીજું આપેલું છે તમને ફોટો ડિટેક્ટર, in which electron can be caused to move a higher level by the energy of a single photon of the infrared radiation. એટલે કે પેલું આપેલું છે થર્મલ ડિટેક્ટર. એટલે કે કોઈ હીટિંગ ઇફેક્ટ આવતી હોય તો એ જે હીટિંગ ઇફેક્ટ છે એને કોણ ડિટેક્ટ કરી શકે? તો કે એને નામ આપ્યું છે થર્મલ ડિટેક્ટર. અથવા તો જે રેડિયેશન છે એમાં ફોટોન્સ આવેલા હોય, એ ફોટોન્સ છે એને ડિટેક્ટ કોણ કરી શકે? તો કે આ ફોટો ડિટેક્ટર. નેક્સ્ટ પોઈન્ટ આપેલો છે when instrument is connected to the galvanometer, a deflection is noticed in letter which in the proportion to the transmitted radiant power. Lead sulfide photoconductive cell are sensitive to the infrared radiation up to 3 mu. એટલે કે અહીંયા જો તમને એક ડિટેક્ટર આપ્યું છે, કયું? તો કે લેડ સલ્ફાઇડ ફોટો ડિટેક્ટિવ. ત્યાર પછી તમને નેક્સ્ટ આપેલું છે. નેક્સ્ટ એટલે કે કયું આપેલું છે? તો કે થર્મોકપલ. એટલે કે આ પણ એક પ્રકારનું ડિટેક્ટર જ છે. એમાં જો આપ્યું છે it is most widely used in the infrared. એટલે કે સૌથી વધારે યુઝફુલ થતો હોય એ કયું છે? તો કે આ થર્મોકપલ. a black net એટલે કે એક કાળી પડી ગયેલી હોય એવી ગોલ્ડ ફોઇલ. ગોલ્ડ ફોઇલ છે એ કેવી હોય? તો કે કાળી પડી ગયેલી ગોલ્ડ ફોઇલ હોય. is welded to the fine wires for the two metals of the different thermoelectric power. થર્મોઇલેક્ટ્રિક પાવર એટલે કે એનું એક જે કોન્સ્ટિટ્યુટ કહીએ આપણે, એનો એક આપણે ગુણધર્મ કહીએ, કયો છે? તો કે થર્મોઇલેક્ટ્રિક પાવર. એ થર્મોઇલેક્ટ્રિક પાવર બંને મેટલના કેવા હોય છે? તો કે અલગ અલગ. ઇફ ટુ વેલ્ડેડ જોઇન્ટ્સ આર કેપ્ટ એટ ધ ડિફરન્ટ ટેમ્પરેચર. હવે જે બંને જોઈન્ટ લીધા છે, ડિફરન્ટ થર્મોઇલેક્ટ્રિક પાવર વાળી જે મેટલ લીધી છે એને અલગ અલગ તાપમાને આપણે રાખવાનું. અ સ્મોલ ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ ઇઝ ડેવલપ્ડ બિટવીન ધ જોઇન્ટ્સ. એટલે કે જે બંને મેટલમાં ઇલેક્ટ્રિક પોટેન્શિયલ આપણે જનરેટ કરી શકીએ છીએ. એક્ઝામ્પલ આપ્યું છે અહીંયા તમને. એક્ઝામ્પલ આપ્યું છે તો કે બોલોમીટર હેઝ ઓલ્સો બીન એમ્પ્લોયડ એઝ ધ ઇન્ફ્રારેડ ડિટેક્ટર. બીજું એક ડિટેક્ટર તમને કઈ આપ્યું છે? તો કે આ બોલોમીટર. A bolometer is constructed from the metal or semiconductor that exhibit a large change in the electrical resistance. એટલે કે એનું જે ઇલેક્ટ્રિકલ રેઝિસ્ટન્સ છે એમાં શું હોવું જોઈએ? તો કે વધારે પ્રમાણમાં તફાવત. એઝ અ ફંક્શન ઓફ ધ ટેમ્પરેચર. when radiation falls on bolometer, એટલે કે જે આપણે સેમ્પલમાંથી રેડિયેશન બહાર નીકળશે એ કોના ઉપર પડશે? તો કે આ બોલોમીટર પર. its temperature change and hence the resistance also change. એટલે કે એનું ટેમ્પરેચર પણ શું થશે? તો કે ચેન્જ થઈ જશે. The degree of change in the resistance is measure of the amount of radiation falling on the bolometer. એટલે કે જેટલા પ્રમાણમાં રેડિયેશન એ બોલોમીટર પર પડશે એટલા પ્રમાણમાં એનું જે રેઝિસ્ટન્સ અને એનર્જી છે એમાં પણ શું થઈ જશે? તો કે ચેન્જ થઈ જશે. ત્યાર પછીનું આવે છે તો કે થર્મિસ્ટર. બીજું એક ડિટેક્ટર આપ્યું છે થર્મિસ્ટર. This consists of the fair mixture of the metal oxide. એ કોનું મિક્સર હશે? તો કે પેલું આપેલું છે મેટલ ઓક્સાઇડ. which show the negative thermal coefficient of the electrical resistance. This enables use of the thermistor in the same way as the બોલોમીટર. એટલે કે થર્મિસ્ટર છે એનો પણ સેમ યુઝફુલ કોના જેવો થાય છે? તો બોલોમીટર જેવો. એટલે કે શું હતું? તો કે બોલોમીટર ઉપર જે સેમ્પલમાંથી રેડિયેશન નીકળે છે એ કોના ઉપર પડશે? બોલોમીટર પર. અને જે બોલોમીટર છે એનો જે થર્મલ રેઝિસ્ટન્સ છે અથવા તો એની જે એનર્જી છે એમાં પણ શું થશે? તો કે વધારો અથવા તો ઘટાડો થશે. ત્યાર પછી નેક્સ્ટ કમ્પોનન્ટ આવે છે એમ્પ્લીફાયર્સ. એમાં આપેલું છે because all bodies at the room temperature emit radiation in the air, it is necessary to use an alternating current amplification. એટલે કે આપણે એમ્પ્લીફાય કરવું એટલે કે તો કે આપણે ઓલું ઝૂમ કહીએ, ઝૂમ કરવું એને શું કહેવાય? તો કે એમ્પ્લીફાય કરવું. After amplification the signals is rectified and used to drive to the recorder. અને જે એમ્પ્લીફાય થઈ જશે એ સિગ્નલ એમ્પ્લીફાય થઈને છેલ્લે ક્યાં જશે? તો કે રેકોર્ડરમાં. ત્યાર પછી નેક્સ્ટ પોઈન્ટ આપેલો છે
નોર્મલ મોડ્સ ઓફ વાઇબ્રેશનલ મીન્સ કે ફંડામેન્ટલ વાઇબ્રેશન ઓફ ધ IR. કયા કયા પ્રકારના વાઇબ્રેશન તમને જોવા મળતા આવ્યું છે? જનરલી ધેર આર ટુ ટાઈપ્સ. એમાં ફર્સ્ટ આપેલું છે સ્ટ્રેચિંગ વાઇબ્રેશન એન્ડ સેકન્ડ આપેલું છે બેન્ડિંગ વાઇબ્રેશન. તો એમાં પેલું આપણે જોઈએ સ્ટ્રેચિંગ વાઇબ્રેશન. Stretching vibration. In this type of vibration, the atoms moves essentially along the bond axis. એટલે કે એ બોન્ડની આજુબાજુ શું થતા હોય તો કે મૂવ થતા હોય. So that the bond length increase or decrease. એટલે કે બોન્ડની આજુબાજુ જો મૂવ થતા હોય તો એની બોન્ડ લેન્થમાં પણ શું થતો હશે તો કે વધારો અથવા તો ઘટાડો થતો હશે. But atoms remains in the same bond axis. એટમ છે એ એની એક્સિસ ઉપરથી એની જગ્યાએથી અલગ થશે નહીં. Such a mode of vibration does not cause an dipole change in the symmetrical molecules. Such અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે તો કે ઓક્સિજન કાર્બન ઓક્સિજન એટલે કે CO2 નું એક્ઝામ્પલ તમને આપેલું છે and therefore is not IR active. તો અહીંયા જો આપેલું છે. હવે આ જે સ્ટ્રેચિંગ વાઇબ્રેશન છે એમાં પણ પાછા એના બે પ્રકાર પડે છે. એ બે પ્રકાર કયા કયા તો કે પેલું આપેલું છે સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ અને બીજું આપેલું છે એસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ. સિમેટ્રિકલ એટલે કે તમારે એનો અર્થ લેવો હોય તો સરખું અને એસિમેટ્રિકલ એટલે કે તો કે સરખું ના હોય તેવું. તો એમાં જો આપેલું છે સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ. In this type of stretching with respect to a particular atom, other two atoms in a molecule move in the same direction. એટલે કે કોઈ પણ એક એટમને આપણે સેન્ટર તરીકે લઈ લઈએ એની આજુબાજુના જે બે એટમ છે એ સેમ ડાયરેક્શનમાં મૂવ થતા હોય છે. એક્ઝામ્પલ આપેલું છે ઇન કેસ ઓફ મિથિલિન ગ્રુપ HCH, the two hydrogen atom move away from the central carbon atom without change in the bond angle. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે બે કાર્બન હોય, ધારો કે અહીંયા વચ્ચે તમને કાર્બન આપેલો છે, આ વચ્ચે જે કાર્બન આપેલો છે આ કાર્બનની આજુબાજુ તમને અહીંયા બે હાઇડ્રોજન જોવા મળે છે. આ વચ્ચે કાર્બન છે અને બંને શું છે તો કે હાઇડ્રોજન. તો એ બંને સેમ ડાયરેક્શનમાં એટલે કે અથવા તો આ કાર્બનથી દૂર જતા હોય, આ કાર્બનથી બંને એક સાથે દૂર થાય અથવા તો કાર્બન તરફ એક સાથે શું આવે તો કે નજીક આવે. એટલે કે જો સેમ ડાયરેક્શનમાં મૂવ થતા હોય તો એને શું કહેવાય તો કે સિમેટ્રિકલ સ્ટ્રેચિંગ વાઇબ્રેશનલ. ત્યાર પછી તમને નેક્સ્ટ પોઈન્ટ આપેલો છે એમાં કીધું છે તમને એસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ વાઇબ્રેશન. એસિમેટ્રિકલ એટલે કે તો કે સરખું ના હોય તેવું અલગ અલગ દિશામાં. એમાં કીધું છે ઇન ધીસ ટાઈપ ઓફ સ્ટ્રેચિંગ વન એટમ્સ મૂવ અવે એટલે કે દૂર જવું ફ્રોમ ધ સેન્ટ્રલ એટમ while the other atoms moves toward એટલે કે નજીક આવવું. તો સેન્ટ્રલ એટમ એટલે કે એક એટમ છે એ સેન્ટ્રલ એટમ થી દૂર જતો હોય અથવા તો અને બીજો એટમ છે એ સેન્ટ્રલ એટમ તરફ આવતો હોય. ફોર એક્ઝામ્પલ ઇન મિથિલિન ગ્રુપ હાઇડ્રોજન એટમ એપ્રોચ ધ કાર્બન while others move away. તો અહીંયા તમને એનું પણ એક્ઝામ્પલ આપી દીધું છે કે અહીંયા જે કાર્બન એટમ છે એમાં જે એક કાર્બન એટમ છે એ એક કાર્બન એટમ છે એ કાર્બન એટમથી એક હાઇડ્રોજન ક્યાં જશે તો કે દૂર જશે અને બીજો જે હાઇડ્રોજન છે એ ક્યાં આવશે તો કે નજીક આવશે. ધારો કે આ હાઇડ્રોજન જો આ નજીક આવતો હોય તો આ જે હાઇડ્રોજન છે એ એનાથી ક્યાં જશે તો કે દૂર જશે. એટલે કે એક એટમ છે એ નજીક આવે અને જે બીજો એટમ છે એ ક્યાં જતો રહે તો કે દૂર જતો રહે. તો એને આપણે નામ શું આપે છે તો કે એસિમેટ્રિકલ સ્ટ્રેચિંગ. ત્યાર પછી સેકન્ડ આવે છે બેન્ડિંગ વાઇબ્રેશન. એમાં તમને આપેલું છે સચ વાઇબ્રેશન મે કન્સિસ્ટ ઓફ ધ ચેન્જ ઇન ધ બોન્ડ એંગલ. એટલે કે જે આપણે ઉપર જે સ્ટ્રેચિંગ વાઇબ્રેશન જોયું એમાં બોન્ડ લેન્થમાં વધારો અથવા તો ઘટાડો થતો હતો. હવે અહીંયા બેન્ડિંગ વાઇબ્રેશન છે એ બેન્ડિંગ વાઇબ્રેશનમાં ચેન્જ શેમાં થશે તો કે બોન્ડ એંગલમાં. એમાં આપેલું છે બિટવીન ધ બોન્ડ્સ વિથ અ કોમન એટમ ઓન ધ મુવમેન્ટ ઓફ અ ગ્રુપ ઓફ એટમ્સ with respect to the remainder of the molecule without movement of the atoms in a group with respect to the one another. એમાં આપેલું છે તમને there are 4 types. એટલે કે આના પ્રકાર કેટલા છે તો કે 4. એમાં પેલું કયું છે સિસોરિંગ, એના પછી રોકિંગ, એના પછી આવશે વેગિંગ અને છેલ્લું આવે છે ટ્વિસ્ટિંગ. તો હવે આ ચારે ચાર પ્રકાર આપણે હવે જોઈએ. તેમાં પહેલો પ્રકાર આપેલો છે તમને સિસોરિંગ. In scissoring, the two atoms concert to an atoms move towards and away from the each other with the deformation of the valency angle. એટલે કે એનો જે બોન્ડ એંગલ છે એ બોન્ડ એંગલ શું થશે તો કે ચેન્જ થશે. તો અહીંયા તમને એક્ઝામ્પલ આપેલું છે એ એક્ઝામ્પલમાં જોઈ શકો છો તમે તો કે સેન્ટરમાં ધારો કે આ એટમ હોય એ સેન્ટરમાં એટમ છે એની સાથે આ જે બે એટમ જોડાયેલા છે એ બે એટમ અથવા તો બંને એટમ એ એકબીજાની આમ નજીક આવશે અથવા તો બંને એટમ છે એ એકબીજાથી ક્યાં જશે તો કે આ દૂર જતા હશે. એટલે કે બંને એટમ અથવા તો એકબીજાથી ક્યાં આવે તો કે નજીક આવે અને બંને એટમ એકબીજાથી ક્યાં જશે તો કે દૂર જશે. તો એ જે
વાઇબ્રેશન છે એને નામ શું આપ્યું છે આપણે? તો કે સિસોરિંગ વાઇબ્રેશન. ત્યાર પછી તમને નેક્સ્ટ આપેલું છે રોકિંગ. એમાં કીધું છે ઇન રોકિંગ ધ સ્ટ્રક્ચરલ યુનિટ સ્વિંગ્સ બેક એન્ડ ફ્રોથ. ફ્રોથ એટલે કે કમ્સ એટલે કે નજીક આવવું ઇન ધ પ્લેન ઓફ ધ મોલિક્યુલ. તો વેગિંગમાં તમે એક્ઝામ્પલમાં અહીં જોઈ શકો છો. વેગિંગમાં જો કઈ રીતે ચેન્જ થાય તો કે બંને એટમ અથવા તો એક જ ડાયરેક્શનમાં મૂવ થતા છે. આ ડાબી બાજુથી જમણી બાજુ મૂવ થતો હોય તો આ પણ ક્યાં જાય? તો કે ડાબી બાજુથી જમણી બાજુ. અને જો આ જમણી બાજુથી આ ડાબી બાજુ આવતો હોય તો બીજો એટમ પણ ક્યાં જાય? તો કે જમણી બાજુથી ડાબી બાજુ. એટલે કે બંને એટમ છે એ સેમ ડાયરેક્શનમાં મૂવ થતા હોય છે. તો એને નામ શું આપ્યું છે આપણે? તો કે રોકિંગ વાઇબ્રેશન. ત્યાર પછી નેક્સ્ટ થર્ડ આપેલું છે તમને તો કે વેગિંગ. વેગિંગમાં શું કીધું છે? ઇન વેગિંગ ધ સ્ટ્રક્ચરલ યુનિટ સ્વિંગ્સ બેક એન્ડ ફ્રોથ આઉટ ઓફ ધ પ્લેન ઓફ ધ મોલિક્યુલ. એટલે કે આ જે પેલા બે આપણે જોયા હતા કે જે સિસોરિંગ અને રોકિંગ એમાં પ્લેનમાંથી કોઈ પણ એટમ બહાર જતો નહોતો, પરંતુ આ થોડું અલગ પડશે. આ વેગિંગમાં એ પ્લેનની બહાર અથવા તો પ્લેનની અંદર આવી શકે છે. એટલે કે કઈ રીતે? તો કે આપણે જે ઝૂલો હોય છે એ ઝૂલો કઈ રીતે મૂવ કરતો હોય તો કે આગળ જતો હોય અને પછી ક્યાં જતો હોય તો કે પાછળ જતો હોય. તો આમાં પણ જો આ સેન્ટર છે એ સેન્ટરથી એક એટમ છે એ એક એટમ ક્યાં જશે? તો કે આ પાછળની સાઈડ જતો હોય. તો આ બીજો એટમ છે એ પણ ક્યાં જતો હશે? તો કે પાછળની સાઈડ. અને જો એક એટમ છે એ ક્યાં આવતો હોય તો કે આગળની સાઈડ. અને બીજો એટમ છે તો એ પણ ક્યાં આવતો હોય તો કે આગળની સાઈડ. એટલે કે આ ઝૂલાની જેમ છે એ મૂવ થતા હોય છે. નેક્સ્ટ લાસ્ટ આવે છે ટ્વિસ્ટિંગ. The structural unit rotates about the bond which joint it to remainder of the molecule. In a molecule containing more than 2 atoms, all 4 types of vibration may be possible. એટલે કે બે કરતા વધારે એટમ જો જોડાયેલા હોય તો ચાર પ્રકારના વાઇબ્રેશન તમને એમાં જોવા મળી શકે છે. તો અહીંયા તમને જો એક વાઇબ્રેશન બધા તમને આપી દીધા છે. એ પેલું એમાં આપ્યું છે કહ્યું તો કે એસિમેટ્રિકલ સેચિંગ. એસિમેટ્રિકલ સેચિંગ એટલે કે તો કે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમને આ ઘાટી લાઈન બતાવી છે. ઘાટી લાઈન એટલે કે જોનાર તરફ હોય અને આ જે આછી લાઈન બતાવી છે એ ક્યાં હોય તો કે જોનારથી દૂર હોય. ત્યાર પછી આવે છે તો કે સિમેટ્રિકલ. સિમેટ્રિકલમાં શું હોય તો કે બંને એક જ બાજુ મૂવ થતા હોય. બંને એક જ બાજુ એટલે કે સેમ સાઈડ મૂવ થતા હોય તો એને તમે શું કહો તો કે સિમેટ્રિકલ. ત્યાર પછી આવે છે તો કે ઇન પ્લેન બેન્ડિંગ ઓર સિસોરિંગ. બેન્ડિંગ અથવા તો સિસોરિંગ એટલે કે તો કે કાતરની જેમ. સિસોરિંગ એટલે કે સીઝર આપણે કહીએ સીઝર એટલે કે કાતરની જેમ મૂવ થતો હોય. અથવા તો બંને જે છે એ બંને એકબીજાથી ક્યાં હોય તો કે નજીક આવતા હોય. અથવા તો બંને છે એ એકબીજાથી ક્યાં જતા હોય તો કે દૂર જતા હોય છે. ત્યાર પછી તમને નેક્સ્ટ આપેલું છે તો કે ઇન પ્લેન બેન્ડિંગ ઓર રોકિંગ. રોકિંગ એટલે કે તો કે બંને જો અહીંયા એક જ સાઈડ મૂવ થાય છે, સેમ ડાયરેક્શનમાં મૂવ થતો હોય, એ સેમ ડાયરેક્શનમાં મૂવ થતો હોય તો એને શું કહે તો કે રોકિંગ. ત્યાર પછી આવે છે આઉટ ઓફ પ્લેન બેન્ડિંગ ઓર વેગિંગ. વેગિંગ એટલે કે તો કે આગળ અથવા તો પાછળ. તો અહીં તમને જો પ્લસ સાઇન દર્શાવ્યું છે, એ પ્લસ સાઇન કોની દર્શાવ્યું છે તો કે એ ધારો કે આગળની સાઈડ મૂવ થતા હોય તો બંને એટમ એક સાથે આગળની સાઈડ મૂવ થતા હોય. અથવા તો જો માઇનસ સાઇન હોય તો બંને એટમ એક સાથે ક્યાં જતા હોય તો કે પાછળની સાઈડ છે. એટલા માટે એને નામ આપ્યું છે વેગિંગ. અને છેલ્લું આપ્યું છે ટ્વિસ્ટિંગ. ટ્વિસ્ટિંગ એટલે કે તો કે એક એટમ ક્યાં જતો હોય તો કે પાછળની સાઈડ જતો હોય તો બીજો એટમ ક્યાં આવતો હશે તો કે આગળની સાઈડ. જો આ એટમ આ આગળની સાઈડ આવતો હોય તો આ એટમ ક્યાં જતો હોય તો કે પાછળની સાઈડ. એટલા માટે એને નામ શું આપ્યું છે તો કે ટ્વિસ્ટિંગ.